આજે આપણે મેંદુવડા બનાવીશું. સ્વાગત છે આપનું મધુરા ફૂડ ચેનલ પર. આપ ચેનલ પર નવા છો, ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને બેલ આઇકન દબાવી દેજો કે જેથી અમારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. ચાલો તો આપણે શરૂ કરીએ. આ અડદની દાળ છે, 250 ગ્રામ. એને 3 કલાક માટે પલાળીને રાખી હતી. આ જુઓ, ક્રેક થઈ જાય છે, ઇઝીલી પલળી ગઈ છે. એને મિક્સર જારમાં વાટી લઈએ. એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવવાની, થોડી કરકરી રાખવાની છે. આ બધી પીસીને ઓવરનાઇટ રાખી દીધી હતી 8 કલાક માટે. બહુ સરસ આથો આવી ગયો છે. જો તમારે ઇન્સ્ટન્ટ બનાવવી હોય તો એને ફેટી લેવી બરાબર. આ કોથમીર, મીઠું અને હિંગ. આ કારામરીનો પાવડર. જો તમારે એની અંદર ડુંગળી ઉમેરવી હોય તો એ પણ ઉમેરી શકો છો, પણ ડુંગળી એ પોતાનું પાણી છોડે છે એટલે આપણે નથી ઉમેરતા. હાથેથી જ મિક્સ કરી લઈશું. જો તમારે ઇન્સ્ટન્ટ બનાવવું હોય તો તમે ઇનોનો ઉપયોગ કરી શકો છો અથવા બેકિંગ સોડાનો, આથો નહીં લાવવો હોય તો. પાથાથી ખૂબ જ સરસ ફ્લફી બને છે અને થોડો એને મોઈશ્ચર ઓછું કરવા માટે 1 ચમચી ચોખાનો લોટ લીધો છે. આ સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે જેનાથી ઉપરનું પડ ક્રિસ્પી થશે પરંતુ અંદરથી એકદમ સોફ્ટ બનશે. અને જ્યારે દાળ પીસો ત્યારે પાણી ઉમેરવાની જરૂર નથી, એવું લાગે તો 1-2 ચમચી ઉમેરવું, એથી વધુ નહીં. તેલ ગરમ કરવા રાખી દીધું હતું. હાથ પાણીમાં પલાળી દેવા અને થોડું હાથમાં બેટર લઈ લેવું જેટલા તમારે વડા બનાવવાના હોય એ હિસાબે, અને આંગળી પલાળી વચ્ચે કાણું કરી દેવું આવી રીતે, અને હાથ ઉલટો રાખી દેવો જેથી એ છૂટી જશે. થોડું ધ્યાન રાખીને કરવું આવી રીતે. ચાર આંગળી ઉપર બેટર લઈ લેવું, અને તમે અંગૂઠાથી કરવું હોય તો એ પણ કરી શકો છો, પણ મને નથી ફાવતું એટલે મેં બીજા હાથની આંગળીથી કરી લઉં છું. સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર પકાવી લઈશું. આવી રીતે પલટાવી પલટાવીને આપણે શેકી લઈએ. થોડો ગોલ્ડન કલર આવી જાય એટલે કાઢી લઈશું. આપણા તૈયાર છે મેંદુવડા. એવી રીતે આપણે બીજા પણ તૈયાર કરી લઈએ. જો આવી રીતે ન બને તો તમે વડાના જેમ ડાયરેક્ટ પણ બનાવી શકો છો. આપણા તૈયાર છે મેંદુવડા. હવે એને પ્લેટિંગ કરી લઈએ. આવી રીતે કેળાના પાનમાં ડેકોરેટ કર્યા છે જેથી એમ ટ્રેડિશનલ ફિલિંગ આવે. આપણે તોડીને જોઈએ અંદરથી કેટલા સોફ્ટ બન્યા છે. અને આ શિયાળાની ઋતુમાં તો ખાવાની ખૂબ જ મજા આવે છે. અડદ ખાવાથી સાંધાના દુખાવા, જોઈન્ટ પેન ઓછા થાય છે.
આ કોકોનટની ચટણી જરૂરથી ટ્રાય કરશો અને કોમેન્ટમાં જણાવશો કે કેવા બન્યા. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો, ફ્રેન્ડ્સની સાથે ફેમિલીની સાથે શેર કરી શકો છો. થેન્ક યુ.